ડેમની બીજી બાજુ ના તમને આવાનું પાણી આગળ થઈને દેખાડે તો હાલો આશો અરે એમ લ્યો લ્યો એમ એ પણ બીજી લાશ હાલો ચલો આ ઓલી પવન છે કે જો ચાલો હવે આપણે અમદાવાદ થોડું પાણી દેખાડ ના તો ચાલો જઈએ આપણે પગો આવી જશે કાઢે તો હાલો પાણી દેખાડ આને શું કહેવાય આ તમે નાના હશો ને ત્યારે ખાધી છે અમે અહીંયા ખાવી છે તમારે ખાવી હોય તો હાલો તો મિત્રો આને એવું કહેવાય આને તમને ખબર છે સિંગ ભજી કહેવાય તો હાલો આપણે બે ખાઈ નાખવી કીજીએ હાલે એટલે તારો ખાવા નાખા થોડા કામમાં હા રાખ બસ બસ લે ખાવા હાલો હાલો ખાવા હાલો આપણે રવિ ડેમના કાંઠે તો મિત્રો આપણે આવી જાય આ તળાવના કાંઠે ના આવ્યા તો તમે કેટલા પાણા ને એવું છે હાલો તમને જે પાસે દેખાડો હાલો વરસાદ આવે ને એટલે અહીંયા હોય પાણી નથી અહીંયા પાણી અહીંયા ત્યાં મંદિર છે ને ઊંડું બહુ છે ઊંડું નથી તારું ડોવું જોતો ખરા ઊંડું છે માર દુખો આમાં નાવાની મજા આવે દીદી જાવ ના ના આલા માગા અને આ જો અમારા ગામનો ડેમ એ મેરે કો બાકસ મિલા એ બાકસ ભલે સીધું કાંઈ હળગાવતો મેં ઠેઠ કેવડું મોટું ડેમ છે જોવો જ ખરા અહીંયા જોવો તમે પાણી ભટકાઈને પાછું આવે મોડે નાનો દરિયો તો મિત્રો આપણે મીઠો માવો ખાઈ લેવી મીઠો માવો લાવ્યા છે એવી આપણે જો કેટલો લઈ લીધો તો ખાઈ દેવી તો આપણે તો કેટલો લઈ લીધો મિત્રો આપણે કેમ જોવા આવ્યા ત્યાં ના જોવો આખો પન્નો પીડો છે મિત્રો આપણે જશું અહીંયા તો હાલો જાય જ્યાં લઈને જવું પડે તો અહીંયા ઊંડું છે બોલ વાય રહી જતું અંદર જો મિત્રો આયા તમે બીક લાગે શું કરું મિત્રો આપણે પહોંચી જઈએ તળાવના કાંઠે અહીંયા ઊંડું બહુ અહીંયા સી તો એટલું ઊંડું જો તમે આ જો કેટલું ઊંડું છે રેવા દે ઘણું છે એ તાર હોટી ભાંગી ગયા તો કેવું પાણી આવે હવે પણ કેનું મંદિર નથી આ જો તમે નાનો દરિયો નાવાનું મન તો થઈ જ જાય ને જો પાણી જ જો રેવા જમા તમે તો કેવડું મોટું ડેમ છે તમારા ગામમાં આવડું મોટું તળાવ છે ના જો એ જામા એ તો એનો જો આમ જો કેવડું મોટું ક્યાંય સુધી ઓલું પવન છે કે ના ઠેઠ સુધી આપણું ડેમ છે આ નાવાનું મન થઈ જાય આ જોઈને આમ જો તમે પાણીનો વ્યૂ એમાં ના જામા એ વ્યૂ જાય ઊંડો એટલામાં તારો પગ ડૂબી ગયો એ કાંટો કરી ગયો તો એના જો તમે પાણીનો વ્યૂ કેવો આવે કેટલું ડેમ પીરું છે જા અંદર ડૂબકી માર જ દે અંદર બહુ જાતો નહીં મને તરતા નથી આવડતું તને આવડે તરતા જો અહીંયા ખાડો છે આમ ઓલા પણ જો હાલ ઓલા પણ જો એટલું ઊંડું છે હાલો આપણે ઓલા પણ જઈએ જો ઓલા પણ ના શોર્ટકટ નથી જાવ જા હાલ જા કેમ થાય ના જા એટલે ડૂબુક દે થઈ જાય કેમ હવે આપણે અહીંયા જવાનું તો હાલો જાય
અહીંયા પણ મજા જ આવ્યા રાખે. હવે પાછું નાચ ન જતો એ મોટા વકીલ આપણે આવ્યા ના જાય કાંટા તો લાગે જ છે ને. લે જો અહીંયા હમણાં પડી જાય દૂધ હમણાં ગરી જાય. જો પગે પલળી ગયો. કેટલા ઊંડા છે તારા રેવા દે ઓલા પણ ઘણું હતું. હું હમણાં ગરી જાત પીડો રહેતા એને. હાલો આપણે જવાનું અહીંયા. પાછો હાલે સમજો ઈ આમ ફરી ફરીને આવ્યો. હવે આપણે ઓલી બાજુ જઈશ તો હાલો જાય. તો મિત્રો તમને ખબર છે આ ડેમ કેટલું ઊંડું છે? તો અહીંથી ને તમે અંદર લગાડી દો. આ વરસાદ આવે ને લાખી ખાડા ભરાય જાય ને આમ જોવો તમે. હવે આપણે ઉતરીને ઓલા પણ જવાનું તો હાલો જ આવી. આ લહર એવું છે એટલે ધીમે ધીમે ઉતરે. એ જો કાંટો લાગી ગયો. તો મિત્રો આપણે આવી જશે બીજી બાજુ ને ઓલી બાજુ ઠેકીને વી આવ્યા છે. હવે જવાનું જો અહીંયા તમે. એ ના ક્યાં જશ ના પછી સડી નહીં એક. એ સડી નહીં એક. હા તો જા ના હવે સડી નહીં એક તો. અહીંયા મગર એમને અહીંયા મગર હોય. ગામના ડેમમાં મગરની વાત કરે. હું હવે હે તે સડી જાય. મેં તને ક્યાં કીધું ઉતારવાનું? આ જો તમે ઓલા પણ જવું છે અહીંયા. હાલો તે હમણાં જાય. જો ઓલો સડે પડતો ને ઈ ઉસડતા અમે બીજી બાજુ હેલા જઈએ. અહીંયા કાંટા છે નકરા જોઈએ નાલું પડે. જોવા અહીં કાંટા જ છે. આમ ફરી ફરીને હવે જવું પડશે. ને અહીંયા તો કાંટા જ છે નકરા. તો મિત્રો આપણે આવી જશે બીજી બાજુ. ઓલા પણ હતા ને અહીંયા જો અહીંયા છે ને તો એટલું ઊંડું છે આખો ડૂબી જાય ને એટલું ના જો. એ ધૂપકો નથી મારો એ પડી જશ તો અહીંયા તો અહીંયા કેટલું ઊંડું હશે દેખાતું નથી તળિયું. અને આ કાંટા જ બહુ છે. ગરીબ જશ પગમાં સીધા. તમે વિચાર કરો અહીંયા એટલું ઊંડું છે. અહીંયા આખા ડૂબી જતો વશમાં કેટલું ઊંડું હશે. હું કેસ ઈ હું પાણો નથી. પાણો ને તો ઓલું છે ઓલું. આ ઘરમાં કોલ તમે જો એક વાર ડેમ અને આ પવન છે કે અહીંયા છે જો. હાલો આપણે જઈ બહાર જોઈ લીધું ડેમ. તો મિત્રો અહીંયા એક ખાડો જો તમે. અહીંયા એમ ઊંડું છે. અહીંયા જો છે કેટલું ઊંડું છે. આ જો ક્યાં ને 100 રૂપિયા જાય તો 100 રૂપિયા તરત. કાંઈ નહીં. તો હાલો આપણે મળીએ બીજા બ્લોગમાં. બાય બાય ટાટા.